गजान स्वामी महाराज नि जय, अक्षर पुरुषोत्तम महाराज नि जय, शास्त्री जी महाराज नि जय, योगी जी महाराज नि जय, जय वाह। आसरा पर अपने बात बहुत सारी थी नाबू, तमारे केवो छे? शांति शांति। पण आवे तो एकड़ी आम थाय कि ना थाय? मैं हमन दुनाव के तमे दुनो हमन दुना तो बराबर छे। पार्टी में दुनाया था ने बोलाया कोई सही तो रामजी भी अपना सर्वमंगल स्वामी छे ने, तो जोरदार छे सर्वमंगल। ईशक चढ़तो ने चढ़तो छे तारे सत्संग कराओ एटले एमना पिता श्री राम भाई ने एक बुआ त्यां कामना थे कि हूँ तमने दुनावु खरो। बोले कि हूँ स्वामीनारायणनो छूँ, हूँ दुनू नहीं। કે ના શું દુણું દુણાવું, બધા બધા આખલામાં બાખલામાં વગાડ્યા ને પેલા રામજી હોય તો બેઠા સ્વામિનારાયણ સ્વામી કરતા ના દુન્યા તો પછી આજુબાજુના બે પાંચ દસ બીજા ધુવા ભૂવા બોલાયા અને બેલાએ બધાએ ચડાવ્યું રાતે ધમધૂમ બખલામ બીજું હતું, તો એ રામજી બી દુન્યા નહીં। પછી જે બધા આખા તાલુકા જિલ્લાના ભેગા કર્યા ભૂવા, બધા ભેગા કર્યા પાર્ટીની અંદર અને પેલા દુખલામ ધુએ ને ધુએ ને, અને એ વખત ડાખલું વગાડે ત્યારે બધાને ધૂન ચડી હા આપણને આમ આમ થઈ જાય આટલું વાગે ને આપણે એવું થઈ જાય। પેલા રામજીભાઈ તો આમ સ્વામિનારાયણ સ્વામી કરીને બેઠા જરાય આઘાક ના પાડે, કારણ કે આ સંગીત વાગે ને ત્યારે આપણે અમુન થઈ જાય છે, એટલે આ બધું દાખલા વાગે તારા હોય એમ દરબાર દૂર એવું છે। અહીંયા આપણે પેલા નહીં રાત્રે કૂદતા હતા એટલે જેમ બધાને સૂર ચડે કે આપણે જરા નહીં કૂદમ કૂદા કરીએ, આ બધું નાચકાંતાણ એવું જ કામ છે કે એમાં ગમે એવાને હૂર ચડી જાય ભેગા ભેગા થઈ જાય એમ દાખલા માગે ત્યારે ગમે બેઠો એને પણ માતા આવી જાય ખરી આગા પાછા થઈ જાય, એટલે આ બધું એવું છે। પણ રામજી ભાઈ બહુ અખડ બેઠા તો અકા ભાઈ માતા ધુનાઈ હતી એમને બોજાસન ની અંદર અમારે મકાન લેવું હતું જોડે બાજુમાં નહીં, પછવાડે તારે સબ આપણે જે કર્યો ને ભંડાર એ ભંડાર કર્યો છે એ જગ્યાએ માતાનું મઢ હતો અને ત્યાં એક ના જે ભુવાન બધા રહેતા હતા બે ત્રણ જણા, હવે એને આપણે કાઢવા કોઈ સાથે વાતચીત કરીએ ત્યારે માતા ના પાડે, જ્યારે પૂછીએ ત્યાં કે માતા ના પાડે, એટલે માતાનો જ વાંક કાઢે અને બીજું ત્રીજું બધા છાપરા ગયા, એક ભુવાનું છાપરું અને એક માતાનું મઢ બે રહેલા, અને એ બહુ ઊંડો માણસ હતો ને એનું નામે કાર્યો હતો બધી રીતે જ કાર્ય હતો, એટલે આપણને કોઈ હિસાબ હાથ મૂકવા ના દે, એટલે અમે બે ત્રણ વખત ગયા તો અમે આવીએ તમારી માતા શું કહેશે શું નહીં, તો હું પેલા સનાભાઈ વાઘજીભાઈ સાધુ બેન થઈ ગયા તો આમ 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 કંઈક કરે અને ભાઈ કે જો માતા ના પાડે દાના પેલો વધાવો નથી આવતો ને આવું બધું કરે, એટલે અમે તો બે ત્રણ વખત જઈને પાછા એક વખત અકા ભાઈ ત્યાં આવેલા, પછી વાતચીત ચાલી તો કે ના શું કા માતા પાડે કે હું આવું અકાવે કે હું માતાને કહેવું, એટલે પછી ત્યાં બહુ બેઠો ધૂનો આમ ધૂનવા માંડી પડ્યો ને જય દેવ, પછી પેલા આમ નાખ્યા દાના કે માતા ના પાડે, અકાભાઈ લાય મારી પાસે ના માતા શું કા ના પાડે, માતા ના શું કોણ પાડે કે તમારે લોકોએ હારા બગલામાં રહેવું છે ને માતાને હું રાખવીશ કે માતા ઓ કેમ ના લાગે મારી પાસે દાના લકાવી લીધા કે જો માતા આ તું જ્યારે હારા મકાનમાં જવું હોય તો વધારો આપી દે કે એમ કરી નાખ્યા દાના તો બધો આવી ગયો ધક્કા ભાઈ ધક્કા ભાઈ હો હો જો આવી ગયો માધાવ ગાયો ના, એટલે તરત બધાઓ આવ્યો ને માતા ત્યાં પડી ફરી નાખ્યો ને ફરી પણ આવી ગયો, તો બે વખત થયું કે હવે કરો કામ, એટલે અમારે ગયો અને ભંડાર થઈ ગયો, એટલે આવું બધું માતા ધૂનતું હોય એ તો અખા ભાઈ નહીં ધૂનાવતા આવડે માતા, આપણે આપણે દુનિયા આમાં ધૂનવા દે, આ તો આપણે પેલા ડરી જઈએ કે હા હા માતા આવી ગઈ ને હવે શું થઈ છે ને આપણું નખો જ નીકળી જશે ને આપણું ધનવત પણત થઈ જશે, કશું થતું નહીં ધનવત પણત ધનવત પણત એ શું કરો આવે કરવા કરવાની વાત, એટલે કહેવાનું શું છે કાં તો લોકો અમથા આપણને વહેમમાં નાખી દે અને આપણે વહેમમાં પડી જઈએ, જે રામજીભાઈને આખા તાલુકાના ભૂવા ભેગા થયા પણ વી પછી અને બધા ધૂન્યા પણ રામજીભાઈ ન ધૂન્યા અને 500 રૂપિયા લીધા એને, અમે 500 આપવાના હતા પેલા રામજીભાઈ લીધા 500 રૂપિયા અને કંઠી પોતાની બરોબર કરીને કહી, એટલે કહેવાનું શું છે કે આવું આપણે જરા મનમાં આગા પાછા થઈ જઈએ મુશ્કેલીઓ આવે બીજું આવે ત્યારે, એટલે ભુવાની જાગરિયાની બધી વાતો છે પણ એ બધું સ્વાઈ કહે છે આપણે ભગવાનનો આશરો થયો પછી એનું કોઈ છે જ, આ ભગવાન જ સર્વ કરતા છે,
કે જે કરવા છે ભલે ને આપણે ઉકાઈ જઈએ અને કાં તો આપણો એ થયા તો દેહ ભગવાનના ધામમાં દેહ પડી જાય, ભગવાનના ધામમાં જઈશું, બીજું થવાનું શું છે એમાં? પણ શા માટે આપણે આશરો મૂકીને બીજો આશરો થાય કે ભય કે બીક રાખવાની એ જરૂર નહીં. શ્રીજી મહારાજે આ ઉપર તો ખૂબ ભાર આપ્યો છે કે આપણે વહેમમાં પડવું ને, આ તો વહેમમાં પડી ગયા કે આ જરા થયું છે એટલે તમારે પગ આગો પાછો પડી ગયો એટલે તમારે કરવું પડશે. પછી એ સ્વાઈ કે ભૂવો જેટલા વખત ધૂને એટલા વખત પછી આપણને ખર્ચો કરાવે, પછી બળદિયું વેચાવે, ઘર વેચાવે અને ખેતરે વેચાવે, કારણ દર વખતે કંઈ જુદું જુદું માગે કે હવે આ જોવું છે. પણ કે આ ત્યાં કહ્યું હતું ને તો કે કહ્યું પણ આ બરોબર નહીં થયું એટલે આ ફરી તમારે કરાવવું પડ્યું. એટલે સ્વાઈ કહે છે એ લગ્ને લગ્ને કુંવારો, એને લગ્ને લગ્ને પૂનવાનું મન થાય એટલે આપણે, એટલે કહેવાનું શું છે કે એવું છે એટલે આપણે સ્વાઈ કે ભૂવા જાગરિયા છીએ એનાથી કોઈ બીવાની જરૂર નથી અને કંઈ થવાનું પણ નથી. એટલે આમનો બે ચાર જે વાતો કરી એટલે આવી રીતે જો નિષ્ઠાવાળા જો હોય તો એ વસ્તુ થાય, અને નિષ્ઠાવાળા હોય પણ એને મુશ્કેલી આવે. પેલા બચુભીની વાત કરી, ખરેખર બહુ બિચારો એકદમ ત્રાસી ગયો પણ છતાં એના મનમાં જરાય ફેર પડ્યો નહીં કે ભલે મારું ગરબા જતું રહે અને વધારે થઈ થઈને થવાનું શું છે કે મારો દેહ પડી જશે ને એ પડી જશે, પણ પેલા ભુવન કે તારી માતાને તો ન જ માગેલા હું, એટલે ભરવાડી મરી ગયો ને બધું મરી ગયું ને માતાએ જતી રહીને એ જતો રહ્યો. પણ આપણે કહેવાનું શું, આ બચુભાઈ અત્યારે છે એટલે આવી મક્કમતા જોઈએ, આપણો નિર્ધાર જોઈએ. આપણે જરાક જરાક ડગી જઈએ, માથું દુખે ને તો આપણે થઈ જાય દોરો કરવા જઈએ કે ભાઈ મારું માથું ઉતર, મને તાવ ઉતરતો નથી, દોરો બંધાવવા જઈએ, દોરો શું કા કંઠી બાંધી છે ને એમાં આશરોને વિશ્વાસ રાખીને બધું સારું થશે. એટલે આવું આપણું જો દ્રઢતા હોય તો દ્રઢતા જોઈને મદદ મળે. કેટલી વખત આપણી કસોટી જોવા માટે ન પણ થાય, બધું થાય એવું પણ નથી, એટલું સમજો કે આપણી કસોટી જોવા માટે ન પણ થાય તોય પણ દિવસ અંત સુધી જો રાખી દે તો વાંધો આવે નહીં. એટલે આ પ્રમાણે શ્રીજીમાનો આશરો છે એ મોટી વાત છે અને એ આશરો આપણે રાખીએ તો ભગવાન શ્રીજી મારે રાજી થાય. તમારે શું છે, આપણા સારા ભગત હોય તો પણ એવું થાય છે અને અમારા સંતો મહાત્માઓ હજુ માદરિયા ગાલે છે અને એ હજુ જોશીને પૂછે છે અને એને કરવા માટે જાય છે કે ભાઈ આ અમારું શું છે, એટલે તમે સાધુ થઈ ગયા હવે તમારે શું જોશ જોવાના છે, ક્યાં છોકરા રંડાવાનો પંડાવાનો બૈરા બૈરા છે કંઈ આપણે કેનું જોવાનું? તમારે તો બૈરાનો છોકરો વિચારે થાય કે ભાઈ બૈસે પાછળથી બૈરાનું શું થશે, હવે અમે તો બધું મૂકીને આવ્યા છે. તોય પણ કેટલા સાધુ હજુ કેટલા દોરા અંધાગાન માદરિયાણ આવું બધું પહેરે છે લ્યો, અને બીટી વીટીઓ ગાલે ને ફલાણું ગાલે ને નંગ ગાલે. હવે સારામાં સારા સંત આપણા આગેવાન સંસ્થાન જૂની સંસ્થાન કહેવાય ને અહીં મને અહીં આવ્યા હતા મળવા માટે કે વીટી ગાલે લે, અમે પૂછ્યા નહીં વીટી તક આ છે લ્યો, અરે ભાઈ તારે શું જ માથાકુટ મૂકી, આપણે સ્વામિનારાયણ ભગવાનનો આશરો થયો પછી આપણે છે ને વીટીઓ ગાલવાની કે આ ફલાણાનો ગ્રહ ને ફલાણું નડે છે ને ઠીકનું નડે છે ને જોશ જોશવાના જોશ જોશ શું જોવાનું? તો અહીં કહે છે જોશને શું જોવે, અમારા નાનજી મહારાજ કહેતા જોશથી મોટો કોષ, અને કોષ આપણે કોષ જો ને તમે કાઠિયાવાડમાં નહીં કે કોષ કોષ મોટો હોય ને પાણી કાઢવા માટેનો, તે અમારા નાનજી મહારાજ જોશી હતા અને બધી એટલે જન્મોત્રીઓ મંત્રીઓ કરતા હતા. પછી કોઈ પૂછે કે આ મહારાજ તમે જન્મોત્રી કંકુત આ કરો છો ખરા પ્રશ્નોત્તરી, તો એના પછી કંઈક આમ થાય તો કે જો આપણે આ તો ભગવાન શ્રીજીમાંનો આશરો છે આ તો લોકોને શ્રદ્ધા એટલે બધું કરી આપે, પછી કહે કે જોશથી મોટો કોષ કે અમારો જોશ છે જોશનો એનાથી મોટો કોષ કે જોશનું ટીપનું તો આટલું હોય અને કોષ તો આટલો મોટો હોય અને કોષથી મોટો વ્રત, વ્રત પાછો લાંબો હોય ને એ લાંબો હોય અને જો મહેનત કરે તો પાકે તરત, કોષ લઈને મંડી પડે ખેંચવા માટે બે બળદને બીજો ત્રીજો ખેંચા ખેંચ પાણી કરે તો પાંચ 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 વીઘા પાણી પડી જાય તો આ પાકે કે ના પાકે પાકે, એટલે જો વરત એટલે મહેનત કરે તો એટલે મહેનત કરો ભગવાન અંબાણી બધું સારું થશે કે લાખોપતિ થવું છે કરોડોપતિ તો મહેનત કરો રોટલા ભગવાન આવશે. એટલે ઇન્દ્રજી નાનજી વાત કહેતા એટલે કહેવાનું શું, આ શ્રીજીમાંનો આશરો હોય તો સ્વાઈ કહે છે આપણે એટલા માટે સત્સંગ પાકો નિયમ નિશ્ચયને પક્ષ આ ત્રણ વસ્તુ આપણા જીવનમાં હોય તો પાકા સત્સંગી આપણે કહે. નિયમ એટલે શ્રીજી મહારાજ આપ્યા નિયમ, અને આપણો પક્ષ એટલે ભગવાન સંતનો આપણો મહારાજનો પક્ષ, અને આપણો નિશ્ચય એટલે સહજાન સ્વામી પૂર્ણ પુરુષોત્તમ સર્વ અવતારી છે એનો આપણે આશરો છે, એટલે આપણે કોઈ પણ જાતનું વિઘ્ન આવવાનું હોય તો પણ એ ટાળનારા છે, એના સિવાય કોઈ ટાળનાર નથી. આપણું દુઃખ આવશે તો પણ એ ટાળનાર, સુખ છે પણ એ જ આપનારા છે. બીજું કોઈ દુનિયામાં આપણને સુખે કરનાર નથી, દુઃખે આપનાર નથી, આવે તો પણ એ ટાળનારા એ છે, એવો એક નિશ્ચય આપણા જીવનમાં હોય તો કોઈ જાતનો વાંધો આવે નહીં. પણ આપણે છે સજ બાબતમાં માથું દુખે પેટ દુખે તાવ આવ્યો બીજું આવ્યું જરા આગું થયું બળધ્યું મરી ગયું ઘરમાં બૈરું મોડું થયું છોકરો આગો પાછો થયો એ તરત દોડવા મંડી પડીએ કંઈક ને પણ દવા કરાવો,
આપણે ઉપચાર કરો, મહારાજની પ્રાર્થના કરો, આપણે ભગવાનને સંભાળો, એ બધું આપણે કરવાનું કયું છે, કરવાનું છે. પણ ભૂવા જાગર્યા કરીને પછી દોરા ધાગા કરીને કેટલા છોકરાને ઘરમાં ભરી જાય, કેટલા બધા નાના છોકરાને કંઈક ના કંઈક બાદ ને કંઈક આ ભૂવા આવ્યો તો કંઈનો દોરો બંધ, પેલાનો તો પહેલો બંધ, કંઈક મોટું માદર્યું તો આટલો બધો લઠ્ઠા થઈ જાય. તમારા પેલા સ્વામી તો છે તરત કાપી નાખે, શું નામ સાધુ જીવન. હા એટલે હવે ભાઈ કાપી ના નાખી છે, એના મા બાપને દુઃખ થશે. પણ કહેવાનું શું છે, આ કે છોકરાને બિચારાને ગરૂ દુખી જાય એટલા બધા ભારે વજનદાર શું કરવાનું. એટલે ના દુખતું હોય તો ગરૂ દુખે એનું, પેલા દોરા ધાગાથી દુખે. એટલે આવું બધું લોકોને માન્યતાઓને બત્યા છે, એટલે એમાં દ્રઢતા રાખવી. એટલે કહેવાનું શું છે કે આપણે મહારાજનો આશરો એક બરોબર રાખો, જોકે મહારાજ એવા સંતના વચનમાં વિશ્વાસ રાખો, એમને મહારાજનો આશરો કરાયો છે, એટલે આપણે એ વિશ્વાસ રાખી કથા વાર્તા કીર્તન ભજન સેવા કરું. અને તમારે તો કંઈ નથી, પણ મારા સાધુને તો ભગવાન સિવાય બીજું કંઈ છે નહીં, એટલે અમારે પણ બીજો વિચાર શું કરવાનો કે ચાલો અમારે બીજું ત્રીજું કરવાનું હોય, જોવાનું હોય કે જોશ જોવાનો હોય કે ભલાનું જોવાનું હોય. કાલે એક જોશી આવ્યા હતા કે હું જોશ જાણું છું, અને બધા સાધુને વાત કરી વિવેક સાર કે અમારે તો ભગવાન સ્વામિનારાયણનો આશરો છે, અમારે બીજું કંઈ જોવાનું છે જ નહીં. એટલે શું કે આપણે જોશની વસ્તુ, જ્યોતિષની વસ્તુ ખોટી નથી, એ પાછું આપણે માનીએ છીએ કે જ્યોતિષની વસ્તુ છે બરોબર છે, જેમાં ખોટું કંઈ છે નહીં. પણ એ બધું આપણે જાણવાની જરૂર નથી, લોકો જાણવાનું હોય તો જાણે. આપણે ભગવાન મળ્યા પછી એને આશરે બેઠા છે કે જે આપણા પ્રારબ્ધનો હશે કે આપણા જે થવાના છે ગ્રહ પ્રમાણ થયા જ કરવાનું, એમાં સુખ દુઃખમાં ભગવાનને સંભાળવાના. એટલે જ્યોતિષ કે આપણે ખોટું નથી કરતા, જ્યોતિષ શાસ્ત્ર છે, વેદોથી આવેલી વસ્તુ છે, એટલે એને બરોબર છે. પણ એની અંદર વિશ્વાસ રાખીને આપણે ભગવાનનો આશરો ભૂલી જઈએ ના કરવું. ભગવાનનો આશરો રાખી અને આપણે જે કંઈ આપણાથી ભજન ભક્તિ થાય એ બધું કરવું, કે જેથી કરીને કંઈ વાંધો આવે નહીં અને સર્વ પ્રકારે સુખ્યા રહેવાય. મહારાજનું બળ રાખવું.